સમાધિમય જીવન હોય તો એનું એ બી સી ડી સમજવા જેવું છે. એનું એ છે યોર કોન્સેપ્ટ અબાઉટ હેપીનેસ, બીકોઝ હેપીનેસ એન્ડ મિઝરી ઓર સોરો એ બેનો ઇટ વિલ ગો હેન્ડ ઇન હેન્ડ. સો યોર કોન્સેપ્ટ રિગાર્ડિંગ વોટ્સ હેપીનેસ, અનાદિનું અજ્ઞાન કે હેપીનેસ ઇઝ ઇન ઓબ્જેક્ટ્સ, લિવિંગ ઓબ્જેક્ટ્સ, નોન લિવિંગ ઓબ્જેક્ટ્સ. ઇઝ ઇટ ટ્રુ? હેપીનેસ ઇઝ અ થોટ, હેપીનેસ ઇઝ અ થોટ. ધીસ પર્ટિક્યુલર થોટ ઇફ યુ ગેટ વેન યુ અચીવ એન ઓબ્જેક્ટ, યુ વિલ બી હેપી. યુ અચીવ એન ઓબ્જેક્ટ, વસ્તુ કે વ્યક્તિ, બટ દેટ થોટ ઇઝ નોટ દેર, યુ વોન્ટ બી હેપી. નાવ ધીસ એવરી વન રિકલેક્ટ યુર એક્સપિરિયન્સીસ. સો મેની ટાઈમ્સ યુ વોન્ટેડ અ વન્ડરફુલ મોબાઈલ, યુ ગોટ ઇટ. સો યુ સે હેપીનેસ ઇઝ બિકોઝ ઓફ ધીસ મોબાઈલ, બટ ઇટ ઇઝ બિકોઝ ઓફ ધ થોટ ગોઈંગ ઇન યોર માઇન્ડ દેટ ટાઈમ દેટ આઈ હેવ અચીવડ વોટ આઈ વોન્ટેડ. ટેક આઉટ દેટ થોટ એન્ડ સી હાઉ હેપી યુ આર વિથ દેટ મોબાઈલ. આર યુ વેરી ક્લિયર વોટ અ મોબાઈલ કેન ગીવ યુ એન્ડ વોટ ઇટ કેન નોટ ગીવ યુ? નંબર વન, મોબાઈલ કેન ગીવ યુ. વોટ કેન અ મોબાઈલ ગીવ યુ? કમ્યુનિકેશન, સો કનેક્ટિવિટી, બસ એન્ટરટેનમેન્ટ, એક્સેસ ટુ ઇન્ફોર્મેશન, સો સ્ટોરેજ ઓફ ઇન્ફોર્મેશન. ઓલ ધીસ ઇટ વિલ ગીવ યુ, ગેરંટેડ. પણ એ તો આમ સસ્તા ફોનમાં બી થાય, દેટ ઇઝ અનધર થિંગ. I don't think status, because the day everyone has the same thing, you have no status. I'm saying sure, always what it can give you. So, okay, connectivity it will give you, facility it will give you, storage it will give you, entertainment it will give you, music it will give you. But don't say status, because jare navo navo aavyo to na tamari paase to tyare j status hatu. In fact, thoda time ni andar to ke tamari paase aavu chhe. So that is again a thought. Ego is also a thought. So very clear, a mobile will always give you connectivity, etc., etc. Mobile will not give you happiness, because that depends ke te vakte when you are getting that mobile or using that mobile, te vakat no what is your thought process. Beautiful car you have, it will surely give you facility. બટ તે જ વખતે કોઈ તમારા સ્વજનના ડેથના સમાચાર હોય, યુ આર ટ્રાવેલિંગ ઇન દેટ કાર, યુ આર નોટ હેપી. સો ધ ઇટ્સ વેરી સિમ્પલ, હેપીનેસ કેનોટ બાય યુ અ કાર, કાર કેનોટ બાય યુ હેપીનેસ. સામ સામે ટીટ ફોર ટેટ, આપણું સંસારનો જ નિયમ. હેપીનેસ તમે વેન યુ હેપી ડુ યુ ગેટ અ કાર? હેપીનેસ કેન ગેટ યુ અ કાર, સો હાઉ કેન અ કાર ઓલ્સો ગેટ યુ હેપીનેસ? વેરી ક્લિયર. સો ઇટ ઇઝ હેપીનેસ તો ત્યારે કહેવાય ઓબ્જેક્ટમાં, ઇફ ઇટ કેન ગીવ યુ હેપીનેસ ઓલવેઝ એન્ડ ટુ ઓલ હુ હેવ ઇટ. સ્મોકિંગ ઓફકોર્સ ઇટ ગીવ્સ યુ હેપીનેસ, બટ વેન અ હસબન્ડ ઇઝ સ્મોકિંગ, હી ઇઝ હેપી બિકોઝ ઓફ સ્મોકિંગ. એટ ધેટ ટાઈમ ઓનલી વાઇફ ઇઝ નોટ હેપી. સો વાઇફ વિલ સે સ્મોકિંગ ઇઝ not happiness, and husband will say happiness. If smoking could give you happiness, it will give all. If this is white, it is white for all. So, ek to all and always. Tamne to at least always aapu jo hai ne. But that also, best example is your wife. Always kya? So, your concept of happiness, jo, if you realize ki it is just that thought, that stimulus, જે ઓબ્જેક્ટના કારણે થાય છે પણ ક્યારેક ન પણ થાય, પણ દેટ થોટ ઇઝ દેટ ફિલિંગ ઓફ હેપીનેસ. ઇફ યુ કેન મેનેજ ટુ મેન્યુફેક્ચર ધોઝ થોટ્સ વિધાઉટ એન ઓબ્જેક્ટ, ધેન યુ ડોન્ટ નીડ ઓબ્જેક્ટ્સ. હું આ થોટ જો મારા તત્વ ચિંતનમાંથી, કોન્ટેમ્પલેશનમાંથી, યુ નો વોટ ઇઝ કોન્ટેમ્પલેશન, વોટ ઇઝ કોન્ટેમ્પલેશન? Thought process is, if you say, it's a wrong thing. Why? Because contemplation would be in thoughts of the same species.
એક જ પ્રકારના વિચાર વચમાં બીજું કોઈ વિચાર નહીં તો જ એને કોન્ટેમ્પરેશન કહેવાય. એટલે ધો કોન્ટેમ્પરેશન ઇઝ રિલેટેડ ટુ થિંકિંગ, ઇટ ઇઝ નોટ ઓનલી થિંકિંગ, બિકોઝ થોટ્સ તો નિરંતર આવ્યા કરે છે. એકવાર આ થોટ, એકવાર આ થોટ, દેટ ઇઝ નોટ કોન્ટેમ્પરેશન. થોટ્સ ઓફ ધ સેમ સ્પીશીઝ, એ જ વિચાર અને એના સિવાય બીજો વિચાર નહીં, ત્યારે એને આપણે કોન્ટેમ્પરેશન કહે, વિચ વિલ લીડ ટુ મેડિટેશન. વેરી ક્લિયર? કોનું મન ગમે ત્યાં ભટકે છે, યુ આર રોંગ. મનનો એવો સ્વભાવ જ નથી ગમે ત્યાં ભટકવાનો. મનનો સ્વભાવ છે ત્યાં ભટકવું જ્યાં સુખ લાગ્યું હોય. જો તમારું ગમે ત્યાં ભટકતું હોય તો ક્યારેક ક્યારેક ભટકતું ભટકતું વચનામૃતમાં કેમ નથી આવતું, ભક્તિ સત્સંગમાં કેમ નથી આવતું? જ્યાં મનને બુદ્ધિ કહે કે અહીંયા સુખ છે, લાભ છે, ત્યાં મન ભટકશે. સો મન ગમે ત્યાં ભટકતું નથી, મન જ્યાં સુખ ભાસે છે ત્યાં જ ભટકે છે. તમારા સુખની ડેફિનેશન ભલે વિષય કષાયમાં હોવાથી મન ત્યાં જાય છે. વેરી સિમ્પલ. સો મનને કોશો નહીં, બુદ્ધિએ જે નિર્ણય કર્યો છે સુખનો એનું કંઈ કરો. મનને માટે કોઈ ટેકનિક કરવાની જરૂર નથી. સત્સંગથી બુદ્ધિ સુધરશે ને મન ઓટોમેટિક નિરુદ્ધ થઈ જશે. હવે મન બુદ્ધિ કહે છે કે સુખ ઓબ્જેક્ટ્સમાં છે, એટલે મન એ ઓબ્જેક્ટ્સને ઝંખે છે. જ્ઞાનેન્દ્રિય એને અપ્રિશિએટ કરે છે, કર્મેન્દ્રિય એને પ્રાપ્ત કરવાની મહેનત કરે છે. આ આખો હવે પ્રોસેસ મેં અમદાવાદમાં કીધેલું. મેં કીધું બિકોઝ ત્યાંનું પાસેમાં પાસે હિલ સ્ટેશન માઉન્ટ આબુ, એટલે માઉન્ટ આબુનું જ એક્ઝામ્પલ અપાય. મેં કીધું ચલો આપણે કોઈ હિલ સ્ટેશન પર જવું છે, માઉન્ટ આબુ જવું છે. સરસ ગાડી લીધી, સવારના આપણે નીકળ્યા. મ્યુઝિક સરસ, વી આર પ્લેઈંગ ગુડ મ્યુઝિક. વાઈફે પોપકોર્ન બનાવી રાખ્યા છે અને સ્ટારબક્સની કોફી પણ લીધી છે અને વી આર એન્જોઈંગ ધ સીનરી અને વી આર ગોઈંગ. મહેસાણામાં હોલ્ટ લીધો, દૂધ પીધું, પાલનપુરમાં હોલ્ટ લીધું, કચોરી ખાધી. મોજ કરતાં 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 આપણે જઈએ છીએ અને હાઈવે પર આપણી ગાડી જાય છે. વચોવચમાં ચીઝ બી ખાઈએ છીએ એન્ડ વી આર એન્જોઈંગ ધ હોલ રાઈડ. સડનલી વન થોટ કમ્સ ઇન યોર માઇન્ડ કે પહેલી ગાડી કરતાં મારે આગળ રહેવું છે. થોટ ઓનલી, ઓનલી અ થોટ. નાવ ટેલ મી, પોપકોર્નનો ટેસ્ટ જ નથી આવતો. સ્ટારબક્સ બાજુ પર મૂકી દીધી છે કાણામાં, અને તો ભાગું કેવી રીતે? સીન સીનરી અદ્રશ્ય થઈ ગયા. ના, ઓનલી થિંગ ઇઝ ક્યાં કટ મારું, ક્યાં ફાસ્ટ જાઉં, અહીંયા જરા ટર્નિંગ છે, અહીંયા જરા સ્લો જવું પડશે, અહીંયા હવે હું આગળ વધી જાઉં. એ હોલ રાઈડની પત્તર ફાડી નાખી તમે. એ એવરીથિંગ ઇઝ ધ સેમ બટ નથિંગ ઇઝ ધ સેમ બિકોઝ ઓફ દેટ વન થોટ. આબુ રોડ નો, આબુ જવાનો રસ્તો કંઈ બદલાયો નથી, વાઈફનો મૂડ બી બદલાયો નથી, ખાવા પીવાનું બી કંઈ બદલાયું નથી, પણ બધું જ બદલાઈ ગયું છે બિકોઝ ઓફ દેટ વન થોટ. નાવ યુ આર ઓનલી રેસિંગ. આમ તમે ભાગો છો, તમને ઓવરટેક કરવું છે, ત્યાં એક લોરી દેખાય, તમારે સ્લો ડાઉન કરવું પડે. ઓ નો, નાવ સી ધીસ ઇઝ યોર રાઈટ ટુ માઉન્ટ આબુ. સડનલી યુ રિયલાઇઝ બિકોઝ ઓફ સમ યુ નો આ ટ્રકવાલાના કારણે પેલી ગાડી ઘણી આગળ નીકળી ગઈ છે. બટ દેટ થોટ ઇઝ યેટ દેટ યુ વોન્ટ ટુ બકઅપ. ભાઈ તમે ફાસ્ટ ચલાવો છો અને જુઓ છો કે પેલી ગાડીનો ફ્લેટ ટાયર એટલે પંક્ચર થઈ ગયું છે અને ગાડી બાજુમાં છે. નોર્મલ કેસમાં તમે શું કરતા? તમે સ્ટોપ કરતે, યુ વુડ આસ્ક ઇફ દેટ પર્સન નીડ્સ એની હેલ્પ. પેલો ના જ પાડે બિકોઝ એમ કે સ્ટ્રેન્જર પાસે હેલ્પ લેવા લેવી અને તમે આગળ જાઓ. નોર્મલ કોર્સમાં યુ વુડ ડૂ ધેટ. ટુડે વોટ વિલ યુ ડૂ? નાવ વોટ વિલ યુ ડૂ? યુ વિલ સ્પીડ અપ. અને હવે તમે ઘણા આગળ થઈ ગયા પછી તમને શું વિચાર આવશે? થેન્ક યુ કૃપાલુ દેવ ફોર હિઝ ફ્લેટ ટાયર. યુ વિલ, તમારી પ્રાર્થના અશુદ્ધ થઈવા લાગશે બિકોઝ યુ આર ઇન અ કોમ્પિટિશન નાવ એન્ડ યુ આર વિનિંગ ધીસ કોમ્પિટિશન એન્ડ દેટ કેન બી ઓનલી બાય ગુરુઝ ગ્રેસ, યોર વર્ડ્સ ઓનલી. એટલે હવે તમે એમ કહો છો કે ગુરુ કૃપાથી એને ફ્લેટ ટાયર થયું. મીન્સ યુ નો વોટ રોટન થિંગ આર યુ સ્પીકિંગ?
હવે તમારી થેન્ક યુ પણ કોઈના ખરાબ ઉપર છે અને આ થશે જ બીકોઝ ઓફ ધેટ થોટ. પણ તમે એ ન હોત અને તમે એમને એમ ડ્રાઈવ કરતા હોત તો યુ વુડ પ્રે ટુ કૃપાવદેવ, પ્લીઝ કૃપાવદેવ એ લોકોનું ગાડીનું જલ્દી થઈ જાય અને એ લોકોને કોઈ તકલીફ ન પડે. પ્રાર્થના જ કરવી છે, સાક્ષી ભાવે રહો તો વાત અલગ છે. પ્રાર્થના જ કરવી તો યુ વુડ પ્રે ફોર ધ ગુડ. બટ ટુડે વોટ આર યુ પ્રેઇંગ? થેન્ક યુ બોલો. તમને તો ખ્યાલ બી નથી આવતો કે આ ખોટી પ્રાર્થના થઈ રહી છે. કોઈનું ખરાબ થયું છે તો એ સારું કર્યું એટલે કૃપાળુદેવે ત્યાં પિન નાખી હશે એનો પંક્ચર માટે. પણ આવું થશે જ બીકોઝ ઓફ દેટ વન થોટ ઓફ રેસિંગ. સો રેસના કારણે ગ્રેસ પણ હવે જુદી ચીજ માટે વપરાય છે. અને તમે થેન્ક યુ કહેશો તમે તો ખુશ થશો. ઇનફેક્ટ આજે સવારમાં જ મેં મારી ડાયરી લખી, એમાં લખ્યું કે બાય સિટિંગ ઇન ધ ચર્ચ યુ ડો નોટ બીકમ અ ક્રિશ્ચિયન, એઝ બાય સિટિંગ ઇન ધ ગરાજ યુ ડોન્ટ બીકમ અ કાર. તમે ગરાજમાં બેઠા હો તો તમે કાર બની જાઓ, તમે અહીંયા બેઠા છો એટલે શું તમે ધાર્મિક બની ગયા? બે અલગ ચીજ જ છે. અહીંયા આવવા માટે તમારે વહેલા ઉઠવાનું, નાહી ધોઈને આવવાનું, આઈ હોપ સો, અને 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 તમારે અહીંયા ફ્રેશ બેસવાનું, એના સિવાય નથિંગ મોર ઇઝ નીડેડ. અને ધાર્મિક બનવા માટે લોટ મોર ઇઝ નીડેડ. વિથ ધીસ રેસ, આઈ ડોન્ટ નો, ઇટ કેન હેપન ઇન સેવા ઓલ્સો. સડનલી ફ્રોમ કોઓપરેશન યુ વિલ ગો ઇન ટુ કોમ્પિટિશન, એન્ડ વેન યુ આર ઇન કોમ્પિટિશન યુ આર ફાર ફ્રોમ કોઓપરેશન. એક સિમ્પલ ચીઝ આઈ કેન આસ્ક ધીસ બિલ્લા, કે સપોઝ યુ ગીવ અ ટાર્ગેટ ટુ યોર પીપલ કે ધીસ યર વી હેવ ટુ ડુ એક્સ પ્રોગ્રેસ. આઈ ડોન્ટ નો યોર લેંગ્વેજ સો આઈ એમ યુઝિંગ ધ વર્ડ એક્સ પ્રોગ્રેસ, કે આટલો પ્રોગ્રેસ આપણે કરવું, દેન યુ વિલ બી હેપી. And that year, your people did 2x progress. એટલે ડબલ. But you didn't come first. Will it make you happy? No. No, it won't. Because the moment you realize કે પેલા થોડા માટે અવોર્ડ લઈ ગયો, તારા મનનું થયું છે એક્સને બદલે, મનનું તો ન કહેવાય ડબલ. But that feeling of competition is there in you. You want to be best amongst the rest. So you will not be happy with this double progress also. Ha, tamaru man race ni bar hoy, khali hu mari company nu abhyuday vicharu chu, to you will be happy. See, if this one feeling is there in you, you are not going to be happy. So now the whole thing is depending on the thought. Te vakte jo aa thought absent rahyo, તમે જે પરિસ્થિતિમાં છો એમાં આનંદ અને અભ્યુદય થાય છે તમારો, અને આ એક થોટ છે એન્ડ યુ આર નોટ યેટ હેપી. યુ પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ એવરીથિંગ ઇઝ ઇન યોર થોટ. ઇફ યુ કેન મેનેજ યોર થોટ્સ, પછી યોર સરાઉન્ડિંગ્સ, યોર ઓબ્જેક્ટ્સ, નથિંગ મેટર્સ. બટ ધ પ્રોબ્લેમ ઇઝ ધીસ ઇઝ આઈ એમ ડેડિકેટિંગ ધીસ સેગમેન્ટ ઓફ ધ સત્સંગ to the mothers. So I can't look this side, I have to look this side. And active fathers, what do you actually appreciate in your kid? Value or performance? સાંભળી લેજો આખો. તમારો છોકરો 10/10 લઈને આવ્યો વિથ અ સ્ટાર, યુ એપ્રિશિએટેડ હિમ. તમે નક્કી કર્યું કે તને પેલું બાય કરવું તો હું કરાવી આપીશ બીકોઝ યુ હેવ પરફોર્મ્ડ વેરી વેલ. Or say in sports or anything. Have you done the same thing when he has shown values of honesty, courage, helpfulness, sharing? Have you shown the same thing કે હું તને આ અપાવીશ, આ અહીંયા લઈ જઈશ, આ કરીશ, જે જે એની ઈચ્છા હોય જેનાથી એ સુખી થવાનું હોય? No. You did not appreciate when he was untidy and now in this particular assignment he was very neat. You didn't appreciate. You only appreciated when he got 10/10, means when he performed in the world, when he got the gold medal, ke when he came first, tare to me bahu wah wah kari. Par jare aku class cheating kartu tu, pan he didn't cheat because honesty is the best policy. તારે તમે એમ કીધું ડોબા બધા કરતા હતા, પછી તને શું પ્રોબ્લેમ છે? ટીચર જ કહેતા હતા તો તને શું પ્રોબ્લેમ હતું?
Now the kid has understood that values are not important, performance is important. Cheat karine bhi if you can perform well, koine dhakko marine pan if you can perform well, that would work. Because only that is appreciated. Have agal jaine any wife aavshe ane wife na karane ene separate thavu hase. Tyare tame emne keta ke atla tane sanskar aapya value aapi. No, you never appreciated the value, you only appreciated the performance. So now he will perform in life, he will not show values. Of course, I am not saying value at a sathe j rehu, value che emne, peace, harmony is value. But I am just saying that value was never appreciated. Haan, tamhe lecture aapta tha, ki aapne jare koi problem na hoi ne, to satya bolvan. Aapne bahu nani cheez hoi ne, to ema chori nahi karvan. Aavu badhu tamhe ghanu bhashan karyu tu, because ye loko tamarama bhi ghani values nathi e joi che. Ne joi reha pan che. So what have you valued? Performance. So ene shu sanskar padche? By hook or by crook. But perform well. Sports ma che. Ane tamaru dikro bhage che. Ane eno friend padi gyo che. Ene shu yaad avse? What should he do? Value ke performance? So what should he do? Run. Ane first avi jaye ek var. Have tame value appreciate kari ho to e shu karte? કે ભલે મારું ફર્સ્ટ ના હું સેકન્ડ લાસ્ટ આવું કે લાસ્ટ આવું પણ અતન હી નીડ્સ મી આઈ શુડ વેન હી વોન્ટેડ ટુ શેર તમે એને શું કીધું કે બહુ ડાયો નહીં થાય હવે આ બે ચીજ હતી તો રાખવી જોઈતી હતી તારે તારી પાસે વોટ ડીડ યુ શો પ્રવચન પ્રવચન ને એ વાત અલગ હા પેલું સ્ટોરી ટેલિંગ વખતે તમે આવું બધું કહો એ બધું ના ગણાય વોટ ડીડ યુ અપ્રિશિએટ સો નાવ બી રેડી વેન હી પરફોર્મ્સ અકોર્ડિંગ ટુ હિઝ વાઇફ and he does not hook on to your value, be ready. Because હવે તમે ખાલી ઓનેસ્ટ બન્યો એને અપ્રિશિએટ કરશો ને અને 10/10 તો ગુડ કરીને મૂકી દેશો ને he will realize performance કરતા value is important in life. આ તો તમારી ટ્રેનિંગનો રોલ છે હમણાં બહુ જલ્દી ખતમ થવાનો છે then after 12 he will train you for some years and then after he gets married then nothing to do with you. એટલે અમને થોડા ટાઈમમાં રોલ બદલાય છે એટલે મને એમ થયું કે હવે પેલો એક્ઝામને હવે મહિનો બાકી છે ત્યાં સુધીને જ તમારે ટ્રેન કરવાનું પછી તો હી ઇઝ ગોઈંગ ટુ ટ્રેન યુ મોમ યુ શુડ નોટ સ્પીક ધીસ વે યુ શુડ સ્પીક ધીસ વે દે આર ગોઈંગ ટુ ટ્રેન યુ એટલે મેં કહ્યું મહિનો જો તમારે હજી સાચવી લેવો હોય તો વોટ આર યુ ગોઈંગ ટુ અપ્રિશિએટ નાવ હા તમને હમણાં ખ્યાલ નથી આવતો પણ છેલ્લે આ વેલ્યુઝ તમારી અંદર સુખની ઉત્પત્તિ કરવાનું છે પરફોર્મન્સ પછી પણ કેટલા લોકો સ્યુસાઇડ એટેમ્પ્ટ કરે એવા મારી પાસે દ્રષ્ટાંત પણ ધોઝ હુ હોન હુ હુક ઓન ટુ ધ વેલ્યુઝ આર ઓલવેઝ ઇન અ પીસફુલ સ્ટેટ ઇન અ હેપી સ્ટેટ બિકોઝ એના થોટ જ એવા આવે જે એને રેસમાં ન નાખે જે એને ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ ના બનાવે આર યુ વેરી ક્લિયર અબાઉટ ઇટ ઓકે સો ફાઇનલી વોટ ડુ યુ વોન્ટ ટુ ચેન્જ યોર સંસ્કાર ઓર યોર સંસાર હા બધા પોપટ બોલ્યા આ ત્રણ જે સંસ્કાર છે ને પાસ્ટ ફેમિલી અને એન્વાયરમેન્ટલ દે આર કોલ ઓટોમેટિક સંસ્કાર આવી જ જાય ગુસ્સો આવી જ જાય ને તમને તમે કેમ વિચારપૂર્વક ગુસ્સા કે આવ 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 કે આવી ગયું એટલે હું આ ત્રણ હવે એક જ માં મૂકું છું ઓટોમેટિક ઓટોમેટિક સંસ્કારને બાય વિલ પાવર યુ હેવ ટુ ચેન્જ ઇન ટુ ઓરિજિનલ સંસ્કાર વેરી સિમ્પલ ધીસ મચ યુ હેવ ટુ ડુ વોટ ઓટોમેટિક કેવી રીતે થશે બાય મેજિક સોરી બાય ગુરુકૃપા રોંગ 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 યુ આર મિસયુઝિંગ ગુરુકૃપા જે ગુરુકૃપા તમને એફર્ટ ન કરવાને માટે પ્રેરે એ ગુરુકૃપા ઇઝ મિસયુઝ્ડ જે ગુરુકૃપા શબ્દ ઈગો ન થાય એના માટે વાપરે એફર્ટ સાથે એને માટે ઇટ ઇઝ યુઝ રાઇટલી એફર્ટ્સ કરતા હોય ને એને જ ગુરુકૃપા વાપરવાનું એના સિવાય વાપરવાનું જ નહીં એના સિવાય એમ એમ રાખવાનું કે હું મહેનત કરીશ તો થશે હું મહેનત નહીં કરું તો નહીં થાય એ ખાલી તારા ઈગોને નાશ કરવા માટે છે એમ તારે સમજવાનું ને તો યુ વિલ સ્ટાર્ટ મિસયુઝિંગ ધીસ વર્ડ તારી આલસ માટે યુ વિલ યુઝ કેરલેસનેસ માટે યુ વિલ યુઝ ગુરુકૃપા હા નો એફર્ટ્સ કરવા માટે યુ વિલ યુઝ ધ વર્ડ ગુરુકૃપા એન્ડ ધેન યુ વિલ એક્સપેક્ટ અ મેજિક અને ચેન્જિંગ યોર ઓટોમેટિક સંસ્કાર્સ બાય વિલ પાવર
is no magic. It is a matter of right choice. Right choice of thought, right choice of the line of action you are going to now go into. That right choice, enati baddhu thashe. And a right choice mate tame ko ke guru krupa na hoy to a right choice jo kevi te kari sakte. That is perfect. But don't expect a magic by saying guru krupa. Don't misuse the word grace. Because em badu grace grace hoy to mari pase j hazar questions. કે કેમ પહેલાં રસ્તાના ભિખારી ઉપર ગ્રેસ નથી થતી ને તારા ઉપર કેમ ગ્રેસ થયા કરે છે. સો ઓટોમેટિક સંસ્કારને શું કરવું છે? બાય વિલ પાવર. એવરી ટાઈમ દેટ થિંગ ઇઝ કમિંગ લિટલ ગીવ 2 સેકન્ડ સ્પેસ. લેટ ધ સદબુદ્ધિ ઇન્ટરવીન એન્ડ ધેન રિસ્પોન્ડ ઓર રિએક્ટ વોટ એવર યુ વોન્ટ ટુ યુઝ. હા, તને રિસ્પોન્ડ કોઈ સમજતું જ નથી એટલે હું રિએક્ટ શબ્દ વાપરું છું. But reacting in a beautiful way is not reacting, is responding. When I am using the word reacting, so you understand. Okay, something from you. So how will you do that? Very simple sadhana. Fix your responses because you can't fix your prasangas. Tame prasang fix kari sakso? કે આજે સાંજના સૌરભે એકવાર ફિક્સ કર્યું કે આજે સાંજના હું ઘરે જઈશ એટલે મને ચા આપવાની, ગ્રીન ટી આપવાની, બીકોઝ શરીર વધી જાય છે એટલે ગ્રીન ટી પીવાની. તો ગ્રીન ટી એન્ડ ઈ ફિક્સ દેટ પ્રસંગ, ઈ વેન્ટ હોમ, ઇટ ડિન્ટ હેપન. હાઉ કેન યુ ફિક્સ પ્રસંગ? હાઉ કેન યુ ફિક્સ અધર્સ મૂડ્સ? હાઉ કેન યુ ફિક્સ અધર્સ રિસ્પોન્સીસ? ઇઝ ઇટ પોસિબલ? અરે કર્મ થિયરી કે ન કે, પણ આપણો જ એક્સપિરિયન્સ છે કે નથી થતું. છોડો ને, શાસ્ત્ર કે ના કે, આપણે જોયું છે કે આપણે એમ કે આજે એકદમ ખુશ થશે તો કે ઓકે એમ. સો વોટ કેન યુ ફિક્સ મેક્સિમમ? માય રિસ્પોન્સ ટુ વોટ એવર ઇઝ ગોઈંગ ટુ હેપન. કેટલી દુકાન કે તમે ગમે તે હો, ધીસ ઇઝ ધ ફિક્સ રેટ. હવે તું એક સાધક તરીકે ફિક્સ રિસ્પોન્સ રાખી દે ફિક્સ રેટની, જેમ ફિક્સ ભાવ. હું પ્રેમ આપીશ, એ કાઉન્ટ કાઉન્ટ કરશે, પણ હું પ્રેમ આપીશ. તમે કહો બહુ અચાનક તમે બડબડ કરો છો કે ઇટ્સ વેરી ડિફિકલ્ટ. સો વેર ડીડ આઈ સે ઇટ વોઝ વેરી ઇઝી? વેર ડીડ આઈ સે દેટ? વાય આર યુ રિએક્ટિંગ ટુ મી માય સેન્ટેન્સ? આઈ ડિડ ઇવન સે કે ઇટ ઇઝ ઇઝી. આઈ એમ સેઇંગ ઇટ્સ મોસ્ટ ડિફિકલ્ટ, પણ એ જ કરવાનું છે. બિકોઝ ઇમ્પોસિબલ નથી, ગુરુઝ ગ્રેસ છે, તારું ઇન્ક્લિનેશન છે, સો ટ્રાય. See, you have to, tamare vartamani short term happiness jovi che ke tamne for once you want to cure your cancer. Tamne amna khali painkiller joye che, painkiller instant tamne shanti aapse. Daat no dukhavo hoy ke pet no dukhavo hoy ke game te ho, instant instant tamne dodva lagso. But nothing in the direction of cure. Tamne kutra jeva to nahi banta. કૂતરાનો શું સ્વભાવ છે? બિસ્કિટ આપો તો ઇટ વિલ વેગ ઇટ્સ ટેલ, અને સ્ટિક બતાવો તો ઇટ વિલ સ્ટાર્ટ બાર્કિંગ. ઇફ યુ આર ગોઈંગ ટુ બિહેવ ઇન ધ સેમ વે, કોઈ તમારું ખરાબ બોલે તો આર્ગ્યુમેન્ટ કરવાનું મન થાય, કોઈ તમારું સારું બોલે તો તમને એને અપ્રિશિએટ કરવાનું મન થાય. ફિક્સ યોર રેટ નો કે યુ વોન્ટ ટુ અપ્રિશિએટ ધીસ લેડીઝ ડ્રેસ, ફાઇન. હવે એ કે પણ આજનું તો હાવ બેકાર હતું, તો બી શું છે, તારો ડ્રેસ તો સારો જ છે ને. હું કૂતરો નથી બનવા ઈચ્છતો. તમે પણ ધ મોમેન્ટ તમે ટીટફોર ટેટ કરો ને, એક એક ગાળ આપી દેજો પોતાને, સારા કૂતરાની જેમ બિહેવ કરે છે. મનુષ્ય તો બન, ભગવાન નહીં બને તો વાંધો નહીં, મનુષ્ય તો બન. અગેન આઈ ડિન્ટ સે ઇટ ઇઝ ઇઝી, બિકોઝ યોર ઓટોમેટિક સંસ્કાર્સ ભયંકર છે, યોર પાસ્ટ. સો વોટ ઇફ ઇફ ધોઝ સંસ્કાર્સ કેન નોટ બી એલિમિનેટેડ ઓર એનીથિંગ, ધેન વાય આર યુ સિટિંગ હિયર? The very fact you are sitting here, you feel that change is possible. Change is not possible, then you are a dope to come here. Why did you come here? So, you have fixed rate. You remember that you have an American store. But you have fixed rate. You have an American store. You have a store. Try for one day, no? That one day, my fixed rate is that I am shant. I am khadus sasu jebi kare. કારણ કે આ ખડૂસ શબ્દ તે આપ્યો છે, ઈશ્વરે નથી આપ્યો. હજી તો યુ ડોન્ટ નો કે ઈશ્વરને તું તારું વર્તન માન્ય છે કે સાસું, એ તો તમને ખબર નથી ને. તમને એમ લાગે છે યુ આર રાઈટ એન્ડ શી ઇઝ રોંગ,
But you both are not wrong, left. Right Khali Sadguru. You are one side of the left and she is the other side of the left. And right to Sadguru na radai ma chhe. Ke sarva gnana gnan ma chhe. Etle tamne to khabar nati. Etle aa adjective kone aapyu chhe. Tari sasu ne khadus kes? At least એને કબૂલ તો કર્યું ને સભામાં એટલે કેટલા કર્મ તો એને ખપી ગયા ખડુસ શબ્દ તારો છે ઇટ મે બી રાઈટ ઇટ મે બી રોંગ તારી ઓપિનિયન ની અલગ આવે એટલે એ રોંગ નથી એમ સમજવાની જરૂર નથી પણ ઓપિનિયન ની રોંગ આવે તો તું દુખી થાય એ વાત એકદમ સત્ય છે પણ એ રોંગ છે એ એ સત્ય નથી ખડુસ શબ્દ સત્ય નથી તું એક એક દિવસની આ ફિક્સ રેટ સાધના કરશે ને તું જ ઇરેઝ કરી દેશે આ એડજેક્ટિવ બીકોઝ ધીસ ઇઝ નોટ અ નાઉન ઇટ્સ એન એડજેક્ટિવ તમે સદગુરુનો સંગ પામ્યા છો તમે કોઈક તમે કંઈક વિશેષ છો એવું તમને લાગે છે કે નહીં કરોડો લોકો છે જેને ભક્તિ શું છે જ્ઞાન શું છે આત્મા શું છે ધર્મ શું કાંઈ ખબર તમે વિશેષ તમે એક વિશેષતાને પકડી રાખો બસ આજે લવની વિશેષતા હું પકડી રાખીશ ગમે તે થાય એન્ડ નો સોરી નો પ્રાયશ્ચિત આજે મરી જવાનું પણ આ આ આટલી વિશેષતા પકડી દેવાની અનકન્ડિશનલી ઓલવેઝ વિથ ઓલ ફોર વન ડે ઓનલી આઈ એમ સેઈંગ વન ડે ઓનલી તમારું ડિફિકલ્ટનું ઇઝી બનાવવા માટે આઈ એમ સેઈંગ ફોર વન ડે ઓનલી નેક્સ્ટ ડે તો યુ કેન બોમ્બાર્ડ ઇફ યુ રિયલી નીડ ઇઝ ઇટ પોસિબલ ધીસ વે સી એક શબ્દ ખાલી તમારી આગળ લગાવી દો આ છે આત્માર્પિતો એ લોકોના નામ આગળ આત્માર્પિત શબ્દ લગાડે સો આત્માર્પિત નેમી પ્રભુ આત્માર્પિત મૌલિક પ્રભુ દેટ વે એન્જલ જય એમ બોલ હવે તું જય પાસે શું એક્સપેક્ટ કરે છે ઈગો હેટ ડિસીટ જેલસી એક્સપેક્ટેશન સ્ટાર્ટ એક્સપેક્ટિંગ ફ્રોમ યુ કે અરે યુ આર એન એન્જલ તું સત્સંગ પામેલો છે એટલે યુ આર એન એન્જલ અને એન્જલ આવું કરતો હશે You understand? See, you understand one thing. What is actually expectation? Maro ek concept che. Ek concept na adhar ek wish utpan thai che. And ek wish fulfill karwa mate hun kai expect karu. For example, tamare aje hase pelu tran kachori ane ek samosu hase breakfast. My concept is ke a nice breakfast is મદ્રાસ કાફેની ઇડલી જે જઈ લઈ આવ્યો છે મારા માટે આજે તો એ બે ઇડલી રાઈસ કેક્સ કહેવાય ઇન ઇંગ્લિશમાં સો ધેટ્સ માય કોન્સેપ્ટ નાવ બિકોઝ ઓફ ધ કોન્સેપ્ટ ધીસ વિશ આઈ એમ બિકોઝ ધીસ વિશ નીડ્સ ટુ ગેટ ફુલફિલ્ડ બિકોઝ આઈ કાન્ટ ગો ટુ મદ્રાસ કાફે જસ્ટ નાવ સો આઈ એક્સપેક્ટ હિમ એન્ડ વોટ હેપન્સ ઇન ધી એન્ડ લઈ આવ્યો ને નાવ સી ધીસ હર્ટ આ તમારું જીવન છે વિશ કરતી વખતે તમે એડવાન્સ બુકિંગ કરી દો છો દુઃખનું અરે કરંટ હોય તો હજી બી સમજા કે હમણાં થયું ને હમણાં તું તો એડવાન્સ બુકિંગ કરે છે દુઃખનું એટલે બે વર્ષ પછી તારે વ્યવસ્થિત એક પેચ દુઃખી થવાનું છે એવું તે અત્યારથી બોન્ડ સાઇન કરી દીધું કે ઇન 2019 તું જાન્યુઆરીથી માર્ચ બહુ દુઃખી થવાનો બિકોઝ તે એમ વિચાર્યું હતું કે આ બે વર્ષમાં આમ થઈ જવું જોઈએ સો યુ સી ધ હોલ ચક્કર કોન્સેપ્ટ turning into wish which you didn't even realize and now wish fulfill mate you start expecting you are booking suffering in advance by your expectations if you don't keep expectation life it would be a thrilling experience because every day is a surprise aaj green tea aapse indian tea aapse ke no tea aapse surprise પેલો એક્સપેક્ટ કરો અને હર્ટ થાવ એના કરતાં સરપ્રાઈઝ રાખો ને સરસ જોઈએ આજે એને કશું બી યાદ છે કે ઘરે જ નથી સો આ હું તો કહું એક એક દિવસનું ટ્રાય કરો એનો નો એક્સપેક્ટેશન એન્ડ સરપ્રાઈઝ ચાલો આજે મને એમ કે આ ચીજમાં તો મારી સાસુ મને ખાઈ જશે કાંઈ નહીં કર્યું યાર સરપ્રાઈઝ કેવી મજા આવે લાઈફમાં હવે તો મૂવીઝમાં બી કોઈ થ્રિલ રહ્યા નથી તો આ સાધના કરી કરીને જ આપણે લાઈફમાં થ્રિલ લાવી શકીએ Well, that's fine. So, what are you doing? You are expecting mangoes from an orange tree. What will be the problem? Number one, you will become sad because you won't get. Or you might turn bad also. So, one problem is sad, bad.
Second is, you will blame the tree for not giving you. You don't know what is the tree? Wife. Wife. Tree means wife. So when you expect something like mangoes from an orange tree, two things is must advance booking karid do. Ke ek to sad bad, aaje nahi, 5 divas pachhi thase. And second, blame. તમે થાય કે બોલો આટલું મેં પાણી નાખ્યું છે એમાં મેં પાણી નાખ્યું છે લઈ ગયા જ ને મોન્ટ્રેલ ને બધું ફરવા લઈ ગયા છે ને આટલું પાણી નાખ્યું પણ સાલું આપતી નથી પછી તમને ઘણા ગણ મન થયું કે તને આટલી જગ્યા ફેરવો તો કે મારો કોઈ ઉપકાર નથી કર્યો એટલે આ બધું પછી નોર્મલ ઝઘડો તો મીન્સ છે ને એક સ્ક્રિપ્ટ જ છે એટલે તમે હવે ગુસ્સો થાય ને ડોન્ટ વેસ્ટ યોર એનર્જી એક વાર ગુસ્સો ને રેકોર્ડ કરી ને પછી ઓન કરી દેવા સેમ બોલ બોલ કરો તમે એના કરતાં જસ્ટ રેકોર્ડ યો ગુસ્સો વાંધો અને જ્યારે જ્યારે ગુસ્સો આવે ને ત્યારે પ્લે દબાવી દેવાનો એટલે જે સંભળાવવાનું છે એને સંભળાઈ જાય ને તારું બ્લડ પ્રેશર નોર્મલ રહે સો યુ થિંક ઇટ્સ યોર રાઇટ ટુ એક્સપેક્ટ ફ્રોમ યોર વાઇફ ના યુ ડુ ફીલ કે એ જ બધું બુકિંગ કરશે હોટેલનું એ જ આ બધું કરશે મારે તો ક્રિટિક સિવાય બીજો કોઈ રોલ જ નથી સો યુ ફીલ ઇટ્સ યોર રાઇટ ટુ એક્સપેક્ટ ફ્રોમ હર ફાઇન ઇવન શી ફીલ્સ ઇટ્સ અ રાઇટ ટુ એક્સપેક્ટ ફ્રોમ યુ સમવેર યુ કાન્ટ ચેન્જ યોર ટોટલ નેચર રાઇટ ધેર યુ વિલ એક્સપેક્ટ હર ટુ એક્સેપ્ટ યુ પણ સાલું એને પણ આવું સેમ થાય છે She is equally accepting you. If acceptance is suffering, she is equally suffering. If acceptance is not suffering for her, but accept to ene pan ghanu karvu padyo chhe. If you are suffering because of her, so even she is also suffering, but she is a very nice person, not showing like you. And when someone does not show, you feel ki mu to saro chhu upar thi niche. Ela jara dhyan rakhjo bas etlu. See એક ધ્યાન શિબિર હતી 7 દિવસની બધાએ મૌન રહેવાનું પણ એ મૌન જરા થોડું કન્વિનિયન્ટ હતું અપૂર્વ જેવું મૌન નહોતું કે દરરોજ રાતના તમે બે શબ્દ બોલી શકો 7 દિવસનું મૌન બે જ શબ્દ તો એક માણસે એનરોલ કરાવ્યું હી વોઝ ઇન ધેટ મૌન શિબિર એન્ડ ધેન એને બે શબ્દ ફર્સ્ટ ડે પર બોલો તો કે બેડ ફૂડ ત્રીજો શબ્દ ના બોલાય એટલે પાછું દોડડા પણ સજેશન્સ નહીં ચાલે આપણે પણ આવું કરી શકે સજેશન વિનાની કમ્પ્લેન સો બેડ ફૂડ નેક્સ્ટ ડે હી સેઇંગ કોલ્ડ ફ્લોર્સ સે અબ્રોડમાં કસે હશે ઠંડી બહુ હશે સો કોલ્ડ ફ્લોર થર્ડ ડે હી મસ્ટ બી સો ફ્રસ્ટ્રેટેડ સો હી સેડ આઈ ક્વિટ આઈ વોન્ટ ટુ ગો અવે ફ્રોમ ધીસ ગુરુજી જ કહેવાનું હતું ગુરુજી કે હસતા હસતા કે તું જા કારણ કે તે અત્યાર સુધી કમ્પ્લેન જ કરી છે આ શિબિરમાં તું જા તે આખી લાઈફમાં અત્યાર સુધી કમ્પ્લેન જ કરી છે તું જા એટલે મેં એકવાર કીધેલું કે મેં તો એક માણસને ફર્સ્ટ ટાઈમ સિમેટ્રીમાં જવાનું સ્મશાને જવાનું થયું અને કોફિન હોય તો હી ડીન્ટ નો વેર ટુ સ્ટેન્ડ ઇન ફ્રન્ટ ઓફ ધ કોફિન બેક ઓફ ધ કોફિન લેફ્ટ ઓર રાઈટ એને ખબર નહીં કે ક્યાં ઊભા રહેવાનું બધી સ્મશાનની વિધિ શું હી ડીન્ટ નો સો હી આસ્ક્ડ હિઝ ફ્રેન્ડ કે ક્યાં મારે ઊભા રહેવાનું કોફિનની એના ફ્રેન્ડે એટલું જ કીધું ડોન્ટ બી ઇન ધ કોફિન બસ એના સિવાય જ્યાં ઉભા રહેવો તો સો માય એડવાઇસ ટુ યુ ઇઝ કે સાલા પ્રોબ્લેમમાં ક્યાં ઊભા રહેવાનું તો કે લેફ્ટમાં ઊભા રહી શકાય ફ્રન્ટ રાઇટ બેક બટ નોટ ઇન ધ પ્રોબ્લેમ ડોન્ટ ગો ઇન ધ પ્રોબ્લેમ હાઉ ડુ યુ રિસ્પોન્ડ ટુ સચ ખડૂસ પીપલ વિચ યુ હેવ ગોટ સાલા બે તન એવા મૂકી દીધા ઈશ્વરે ન તો લાઈફ વુડ બી અ બેડ ઓફ રોઝિસ ફોર યુ બે જ કેરેક્ટર એવા મૂક્યા તમારા લાઈફમાં ચલો યાદ કરી દો કયા બે કેરેક્ટર ડોન્ટ સે તમારું મનમાં યાદ કરો જેવું તમને બે કેરેક્ટર્સ આવે પછી હાથ ઊંચો કરો બધાના હાથ ઊંચા થશે પછી હું આગળ વધીશ બે ખડૂસ કેરેક્ટર ઓફ યોર લાઈફ વિચ ઇઝ મેકિંગ યોર લાઈફ ક્વાઇટ મિઝરેબલ સો આ બે ખડૂસ જો એનો સ્વભાવ બદલી નાખે તો આપનું જીવન સુખમય થઈ જાય સુંદર થઈ જાય એના ત્યાંથી ગમે ત્યારે અનએક્સપેક્ટેડ નેગેટિવ એનર્જી આવ્યા કરે આપણે વર્ષો પહેલાંની સાધના બ્લેક બોલ્સ આવ્યા કરે શું કરવાનું પહેલાં મૌલિક કોઈને ત્યાંથી નેગેટિવ બોલ નેગેટિવ એનર્જી ઓફ સે હેટ ઓર એલિગેશન ઓર એનીથિંગ લાઈક દેટ
વિચ આપણે એના માટે મેટાફોર વાપરીને બ્લેક બોલ્સ કીધું કે બ્લેક બોલ્સ ફ્રોમ દેટ પર્સન વોટ ઇઝ ધ ફર્સ્ટ થિંગ યુ ડુ રોંગ દેટ ઇઝ ધ લાસ્ટ થિંગ યુ હેવ ટુ ડુ ધિસ ટ્રુ બટ યુ ડોન્ટ ઇફ યુ આર નોટ પ્રેક્ટિસિંગ યુ ડોન્ટ નો કે ઇટ્સ નોટ ઇઝી કે સીધો બ્લેક બોલ આવ્યો એ વ્હાઈટ નાખ તારી પાસે બી 1000 બ્લેક બોલ છે એટલે યુ હેવ ટુ ચૂઝ એન્ડ થ્રો તો ફર્સ્ટ વોટ વિલ યુ ડુ ઇફ યુ આર પ્રેક્ટિસિંગ ધ ફર્સ્ટ થિંગ ઇઝ રિયલાઇઝેશન કે ધીસ નેગેટિવ એનર્જી વોઝ થ્રોન બાય યુ ઇન યોર પ્રિવિયસ લાઈફ સામે વાળું વોલ છે તે બ્લેક બોલ નાખ્યું છે રિબાઉન્સ થઈ રહીને આવી રહ્યું છે એટલે મારું જ પહેલાં ભવના પાસ્ટમાં મેં જે એકો પોઈન્ટ પર જઈને આઈ હેટ યુ બોલ્યો છું તે ડ્રેસ ચેન્જ કરીને આઈ એમ લિસનિંગ આઈ હેટ યુ યુ હેવ ટુ રિયલાઇઝ ત્યાં સુધી શક્તિ જ નહીં મળે વ્હાઈટ બોલ્સ નાખવાનું તમને બદલો જ લેવાનું મન થશે ધ મોમેન્ટ યુ આર રિયલાઇઝિંગ કે આ માય નેગેટિવ એનર્જી ઇઝ કમિંગ બેક ટુ મી ઇન ધ શાસ્ત્રીય ભાષા આઈ કેન સે કર્મ થિયરી બટ આઈ ડોન્ટ વોન્ટ ટુ યુઝ ધ વર્ડ કર્મ થિયરી નાઉ ઇટ દેટ એનર્જી ઇઝ કમિંગ બેક સો બરાબર સમજી લો 31st March જે ક્લોઝિંગ બેલેન્સ હોય 1st April સેમ હો એટલે આ તારું ક્લોઝિંગ હતું તો આ ઓપનિંગ થયું એટલે સામેવાળાએ કાંઈ કર્યું જ નથી આ તો તારી જ એનર્જી તને પાછી આવી રહી છે હવે મને કે તને પાછી આવી કેટલી વખત જોઈએ છે આવી નેગેટિવ એનર્જી નહીં તો હવે તારે શું કરવું જોઈએ નાખવી નહીં જોઈએ પણ કંઈક તો કરવું પડશે ને શું કરશે તો કે મારે પોઝિટિવ એનર્જી નાખવી હવે તને શક્તિ મળશે પોઝિટિવ નાખવાની બિકોઝ યુ આર નોટ ગોઈંગ યુ ડોન્ટ વોન્ટ ટુ ગેટ અફેક્ટેડ નેક્સ્ટ સો નાવ યુ વિલ સે કે હવે વ્હાઈટ બોલ ક્યાં છે કાઢો અને વ્હાઈટ નાખો કારણ કે અમને જે પહેલાંનું તો જે થયું પણ હવેથી મારે મારું ભાગ્ય એવું બનાવવું કે જેમાં શાંતિ હોય તો હવે સામેવાળો તને ગાલ આપશે તું શું આપશે મેટાફોર મેટાફોર મેં કીધું મેં ટ્રાન્સલેશન નથી કીધું સમ એક્ઝામ્પલ સમ ઉપમા ફ્લાવર્સ વેરી ગુડ સો નાવ યુ વિલ ગીવ એ આપે છે તને શિફ્ટ છે વોટ આર યુ ગિવિંગ હા પેલો આમ નાખે ને ફ્લાવર્સ આપણ ફર્સ્ટ કોણ બેનિફિટ થશે ફ્રેગરન્સ એની તમારા હાથમાં બુકે ઓફ ફ્લાવર્સ છે પહેલી સુગંધ કોને આવશે પછી એને આપશે એટલે બીજું પહેલું બેનિફિટ કોણ કરશે તમને લાગે છે આ એટલું ઇઝી છે જેટલું તમે હમણાં સાંભળી રહ્યા છો એટલું ઇઝી છે તો તમને એના માટે શક્તિ જોઈશે યુ નો કે નહીં ગમે તે થયું આ વખતે મારે આમ જ કરવું એ શક્તિ ક્યાંથી લાવશો તમારી સાધનામાંથી હવે તમારો સાધનાનો પર્પસ જ બદલાઈ ગયો હવે તમે નિત્યક્રમ કરશો ત્યારે શું વિચારશો આજે મારી ખડું સાસુ સામે પ્રેમ કરવાની શક્તિ હું હમણાં ભેગી કરી રહી છું તમારો પર્પસ ઓફ સ્વાધ્યાય ઇઝ નોટ ટુ ફિનિશ દેટ કરિક્યુલમ યોર પર્પસ ઇઝ કે શક્તિ પાવર ભેગું કરી રહ્યો છું અને આના માટે જ હું પાવર ભેગું કરી રહ્યો છું હવે શક્તિ ભેગી કરવા માટે તમે જે કંઈક સાધના કરતા હોય તે કરો છો યોર પર્પસ ઓફ સાધના ઇઝ ઓનલી ચેન્જ ઇટ્સ નો મોર અ નિયમ ઇટ્સ બીકમ્સ યોર નેસેસિટી શક્તિ ભેગી કરો છો સો યુ નીડ ટુ plant something you are only pulling weeds throughout life marathi gusso thai go michhami dokra marathi avu thai go michhami dokra એટલે પેલું ઘાસ ને બધું ઉગી જાય એને કાઢવા જેટલી જ તમે ધર્મ કર્યો છે અત્યાર સુધી why don't you plant good flowers there એનાથી બે ચીજ થશે ફ્લાવર્સ ના કારણે વીજ ઉગશે નહીં નંબર 1 અને ફ્લાવર્સ ની પાછી સુગંધ વધશે સો why don't you plant good bhavanas of maitri pramod karuna madhyastata અથવા અનિત્યાદી ભાવના એ કેમ નથી કરતા સો આઈ ગિવન એન એક્ઝામ્પલ કે મોટી મોટી કંપનીમાં મેં તો એક અમેરિકન મુમુક્ષુ આવ્યા હતા એ બધું કોર્પોરેટ લાઈફની થોડી વાત કરતા કે એવરી મંથ દે હેવ ટુ ચેન્જ ધ પાસવર્ડ આપણે તો 1 2 3 4 કરીને આમ આમ કરીને ખોલી દે પણ એ લોકોનું બધું ઓફિસનું કમ્પ્યુટર આ તો જે બી હોય લોક કરે આ કરે અને એવરી મંથ દે હેવ ટુ ચેન્જ So one person was passing through a bitter time, sad time, divorce and all that, very sad, wife left him and all. So he had a lot of pain, he had a lot of pain, he had a lot of pain, he had a lot of pain.
પણ એને કામ તો કરવું જ પડે, એને કોઈ પાસવર્ડ ફિક્સ કરવાનું હતું. અને એને સડનલી સૂઝ્યું કે હું એવું ફગીવ હર, એનું પાસપોર્ટ હતું ફગીવ હર. હવે દિવસમાં કેટલી વાર તમારે પાસપોર્ટનું પાસવર્ડનું યુઝ કરવાનું આવે? બહુ નવરો લાગે છે. ખાલી 3-4 times મોર, હા, વચમાં કોફી પીવા જઈએ, પાછું બંધ કરીએ, પછી પાછું કરીએ, આ કરીએ તે કરીએ, તો એ કહે છે કે 8-10 વાર ઇટ્સ હિટિંગ યુ પર ડે, ફગીવ હર ફગીવ હર ફગીવ હર, આવું એક મહિના સુધી. હાઉ રિમાઇન્ડર્સ ઓલ્સો હેલ્પ યુ ઇન યોર ઇન્ટેન્શન. અ મિસ્ટેક ઇઝ એન ઇન્સિડન્ટ, પરંતુ તમે જે કરો છો ને એ મિસ્ટેક નથી, ઇટ ઇઝ એન ઇન્ટેન્શનલ ચોઇસ. આને સંભળાવી દેવાનું, આને ગુસ્સો કરવાનું, આ મિસ્ટેક નથી. તમે ભલે મિસ્ટેક શબ્દ વાપરો, ઇટ્સ અ ઇટ વોઝ અ ચોઇસ મેડ ઇન્ટેન્શનલી. આ પકડવાની કોશિશ કરજો કે થઈ નથી ગયું તે કર્યો છે. પછી એને શું કર્યું? એને ઇટ વર્કડ. એક મહિનામાં તો હી વોઝ જસ્ટ આઉટ ઓફ ધીસ હોલ નેગેટિવ ઇમોશન. એટલું કે લેટ મી ટ્રાય. તો એને નેક્સ્ટ મંથમાં રાખ્યું, એને ક્વિટ સ્મોકિંગ, સ્મોકિંગની ટેબ બીકોઝ ઓફ ધીસ પ્રોબ્લેમ ઓનલી એ થઈ હશે. અને આટલી વખત ક્વિટ સ્મોકિંગ ક્વિટ સ્મોકિંગ ક્વિટ સ્મોકિંગ કમ્સ હી લેફ્ટ. પછી એને થર્ડ મંથમાં એને જિંદગીમાં એક વાર સ્વિટ્ઝર્લેન્ડ જવું હતું, તો હિઝ પાસવર્ડ વોઝ ટ્રાવેલ સ્વિટ્ઝર્લેન્ડ. હી એકચ્યુઅલી બુક ઇઝ ટિકિટ્સ. સો રિમાઇન્ડર્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇઝ યોર ધર્મ ફોકસ્ડ? કેમ અમથું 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 કરો છો? પહેલાં બીમારી તો ચેક કરો તમારામાં શું છે. મને માથું દુખે છે તો મારે કઈ દવા લેવાની? મારે કઈ લેવાની? રેન્ટેક લેવાની? પણ હવે દવા દવા છે, હવે કાંઈ બી લો ને, હે પ્રભુ બોલો કે યમ નિયમ બોલો, શું ફરક પડે છે? બધી દવાઓ જ છે ને, બધી જ્ઞાનીના વચનો જ છે ને. નહીં, માથું દુખે છે તો આ લો ને, પેટ દુખે છે તો આ લો, મારામાં હમણાં અહંકારનું પ્રમાણ વધારે છે, ગુસ્સાનું પ્રમાણ વધારે, હમણાં મને બ્લેમિંગનું મૂડ ચાલ્યો છે, તો બધું બ્લેમ જ કર્યા કરું છું. તો એ બીમારી તો શોધો તમારી, પછી ઈલાજ કરો. આમ ફિક્સ ઈલાજ કરી નાખો છો ને, યુ ડોન્ટ ઇવન નો કે બીમારી કઈ છે, તો આખી તમારી સાધના બદલાઈ જશે કે નહીં? આના કારણે આપણે એટલું બધા સેવાભાવી છે ને પાછળ. આપણે બીજાની તો સેવા કરવી જોઈએ. જ્ઞાનીની આજ્ઞા છે, ઇફ યુ વોન્ટ ટુ ડૂ સેવા, ફર્સ્ટ યુ શુડ બી ફિઝિકલી એન્ડ ઇમોશનલી પાવરફુલ. મેં ખાલી ઇમોશનલ નથી કીધું, ફિઝિકલી. એટલે તમને બહુ એવું થશે કે હમણાં આખી રાત ઉજાગરો કરી દો, અથવા તો લંચ સ્કીપ કરો, હમણાં મીટિંગ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ, લંચ સ્કીપ કરો. યુ આર ડુઈંગ રોંગ. તમે જ્ઞાનીની આજ્ઞાની વિરુદ્ધ છો. 4 કલાકમાં તમારે કાંઈ ચીજ મૂળામાં નાખી દીધી, યુ વિલ બી ફિઝિકલી પાવરફુલ એન્ડ ઇમોશનલી પાવરફુલ ટુ, બીકોઝ અ સેડ પર્સન કાન્ટ ડુ સેવા. તો કે ઇઝન્ટ ધીસ સેલ્ફિશનેસ, કે ઘડી ઘડી પોતાનો વિચાર કરવાનો, આઈ એમ આઈ ઇમોશનલી ફાઈન, આઈ એમ આઈ ફિઝિકલી ફાઈન. ફિઝિકલી ફાઈન મીન્સ ફૂડ એન્ડ રેસ્ટ, હા, ટૂંકમાં એ લેવું. સેલ્ફ કેર ઇઝ નોટ સેલ્ફિશનેસ, બીકોઝ યુ કેન સર્વ અધર્સ ઓનલી ઇફ યોર વેસલ ઇઝ ફૂલ. હા, ખાલી વેસલ છે તમારું અને યુ વોન્ટ ટુ પોર, તારું વેસલ તો બન સરખું હોય તો યુ કેન સર્વ. અરે આટલું તો પ્લેનમાં શીખવાડે છે કે ઓક્સિજન માસ્ક પહેલાં પોતાને પહેરાવવાનું, પછી તમને થાય કે ઓ, દે આર ટીચિંગ અ સેલ્ફિશનેસ. દે આર ટીચિંગ યુ સેલ્ફ કેર સો યુ કેન સર્વ અધર્સ બેટર. એટલે છે ને, એકદમ બહુ ગ્રેટ બનવાની કોશિશ નહીં કરો, હું સહન કરી લઈશ પણ આ બધાને હેલ્પ કરીશ, એ શક્ય જ નથી. યુ હેવ ટુ બી ફિઝિકલી ઇમોશનલી વેરી વેરી પાવરફુલ ટુ એકચ્યુઅલી સર્વ અધર્સ. સર્વ અધર્સ મીન્સ યુ નીડ ટુ બી એક્સ્ટ્રા પાવરફુલ. યુ મેનેજિંગ યોર સેલ્ફ પાવરફુલ, ટુ સર્વ અધર્સ યુ હેવ ટુ બી એક્સ્ટ્રા પાવરફુલ ફિઝિકલી ઇમોશનલી. ઓલ ધીસ ઓલ્સો વિલ હેપન બાય સત્સંગ એન્ડ ભક્તિ ઓનલી, આઈ એમ ટેલિંગ યુ. કારણ કે એ જ ઘડી ઘડી રિમાઇન્ડર બની જાય છે, હા, ફોર વોટ યુ હેવ ઓલરેડી અન્ડરસ્ટુડ, એના માટેનું જ આ રિમાઇન્ડર છે. આઈ કેન સે ધીસ ટુડેઝ હોલ સત્સંગ ઇઝ ઓલ્સો રિમાઇન્ડર ઓનલી. સો why I only have to always give? બહેનો માટે છે આ પાછળ. મારે જ એક્સેપ્ટન્સ કરવાનું, મારે જ લવ આપવાનું, મારે જ માફી આપવાની, બધું મારે જ કરવાનું. વાય મી? વાય કાન્ટ આઈ ઓલ્સો એક્સપેક્ટ સમથિંગ? બોલો, ઘરે તો બોલો છો તમે લોકો આવો,
અને અત્યારના બધા એવી રીતે બોલે કે ના આવું તો ના કરાય. આ જ સત્સંગનો એક પ્રોબ્લેમ છે. યુ વિલ કોન્ટ્રાડિક્ટ યોર સેલ્ફ કે ઘરે મેં આ જ શબ્દ કર્યો, અહીંયા મને એમ લાગે છે કે આ જ કરવું જોઈએ. દિસ ઇઝ ધ પ્રોબ્લેમ ઓફ સત્સંગ, યુ વિલ ગેટ ડિસ્ટર્બ. એકદમ વેલ સેટલ્ડ હો કસાય ભાવમાં, યુ વિલ ગેટ ડિસ્ટર્બ. કોને આવું થોડું થોડું ક્યારેક બી લાગ્યું છે? અચ્છા, તો આ વિલાસ ગ્રીસી મને એ કે ક્યારે બી તમે કોઈ ચોપાટી બાજુ, મને તો ખ્યાલ છે બીકોઝ આઈ એમ ફ્રોમ સાઉથ બોમ્બે, પણ તું વર્ષો ત્યાં આમ રસ્તા પર ભિખારી હોય, આમ ચોપડી ગાડી ઊભી હોય સિગ્નલ પર ને બધું, તો ક્યારેક તને એવું મન નથી થતું કે વાય શુડ આઈ ઓલવેઝ ગીવ અ બેગર, વાય કાન્ટ આઈ એક્સપેક્ટ સમથિંગ ફ્રોમ અ બેગર? હા, એના ડબલામાં બી સારા એવા કોઈન્સ હોય, હા સારા આપવાનું જ મન થાય દર વખતે, પણ વાય કાન્ટ આઈ એક્સપેક્ટ એટલીસ્ટ સમ ટાઈમ? નહીં, હવે સાંભળો, હુ ઇઝ અ બેગર? જેની ખુશીની બેલેન્સ ઓછી હોય તે તમારા ઘરમાં બેગર. હવે તને અમને ખબર છે કે તારો એનું વર્ણ અહીંયા દેખાતું નથી. હા, સપોઝ તને ખબર પડી છે કે અમને એની ખુશીની બેલેન્સ ઓછી છે, એટલું ખબર પડે કે આંધળા છો? ખબર પડે ને, તો ત્યારે તારે શું કરવાનું? બિકોઝ મેન્ટલી એને બોલવાનું, એ ભિખારી લાવ હું આપું પ્રેમ, એમ બોલવાનું નહીં, પણ મેન્ટલી યુ શુડ કે બાપાએ કીધું કે જેની પાસે ખુશીની બેલેન્સ, ભલે આજે દેટ પર્સન ઇઝ નોટ વેરી હેપી ઓર વોટ એવર, તો ઇટ ઇઝ બેગર. બેગર પાસે એક્સપેક્ટ ન કરાય, અપાય. આજે તું શું કરશે? વન, કોઈ દિવસ અમને કશે ફરવા નથી લઈ જતો, અમને કશે લઈ જા હમણાં, અને વોટ વિલ મેક યુ હેપી એમ કરીને, ધીસ ઇઝ ગિવિંગ, ધીસ ઇઝ ડિમાન્ડિંગ. વોટ વિલ યુ ડૂ ટુડે ફ્રોમ અ બેગર? સો યુ આર ગિવિંગ ટુડે નો, બસ અત્યારના એને સપોર્ટની જરૂર છે, યુ ગીવ, યુ ચેક ને કે અત્યારના એ એકદમ ખુશ છે, તો યુ કેન એક્સપેક્ટ. પણ અત્યારના એની ખુશીની બેલેન્સ આટલી ડાઉન છે, તે જ વખતે તમને એક્સપેક્ટ કરવું છે, ધેન યુ આર એક્સપેક્ટિંગ સમથિંગ ફ્રોમ અ બેગર ઇન્સ્ટેડ ઓફ ગિવિંગ અ બેગર. આટલું તમે કરી શકશો? એટલે તમે કેટલા જાગ્રત રહેવું પડશે. યુ કેન નોટ ટેક એનીથિંગ ફોર ગ્રાન્ટેડ, અને પ્રી પ્લાનિંગ જ નહીં થાય ત્યારે. સો ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, આપ આખો દિવસ ડિમાન્ડ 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 કરીને બી ક્યાં સુખી રહ્યા તમે? એકવાર આપી આપી આપીને ટ્રાય તો કરી જુઓ, ટ્રાય તો કરી જુઓ. એક વાત તો એકદમ ક્લિયર, તમારા તમારા ઘરમાં પેલું મંત્ર મૂકી દેવાનું, તમારા બેડરૂમમાં, દોનો સહી હૈ અપની અપની દ્રષ્ટિ સે, એ બનાવે. તે પેલા હસબન્ડે એના વાઈફને કીધેલું, સવારના જ કીધેલું કે રાતના હું આવું ને એની પહેલાં આ સોફા અહીંયાથી શિફ્ટ કરી દઈશ. બેન તો ભૂલી ગયા, તમારે બધું લખી રાખવાનું, કારણ કે તમે ભૂલી બહુ જાઓ, તે ભૂલી ગયા. અને પછી પેલો આવ્યો, પહેલાં એ પણ રજીસ્ટર નહીં કર્યું કે સોફા ઇઝ નોટ મૂવ, અને બધું પતી ગયું ને રાતના સુવા ગયા. અડધી રાતે જો હસબન્ડનો ધાક કેવો હોય, અડધી રાતે બેનને યાદ આવ્યું, ચપકીને ઉઠ્યા કે સારું સોફા શિફ્ટ નથી થયું. હવે દિવસમાં હોત તો કોઈ હેલ્પરની મદદથી બધું કરતે, હવે રાતના તો કોઈ મળે નહીં. બિચારી રાતના આમ એકલી આમ પુશ કરી સોફા લઈ જાય, કુર કુર અવાજ આવ્યો, હસબન્ડ જાગી ગયો. હસબન્ડે કીધું, સવારના બી કરી શકતે ને આપણે, સવારના હું બી હોત તો આઈ વુડ હેવ હેલ્પ યુ, આને બદલે તો મારી ઊંઘ બી બગાડ. હવે શી ઇઝ રાઈટ કે મારા હસબન્ડને આવું જોઈએ છે, તો મને જેવું યાદ આવ્યું હું એના કમ્ફર્ટેબલ બનાવવા માટે કરું. હી ઇઝ ઓલ્સો રાઈટ, પણ એમ કે હવે અડધી રાતે સોફા બદલો કે સવારના 8 વાગે કરશો, શું ફરક પડશે? કોણ રોંગ છે આમાં? તો ઝઘડો કેમ થયો? બિકોઝ યુ થોટ યોર ઓપિનિયન વોઝ રાઈટ. એટલે હવે તમે આ મંત્ર લખી દો, દોનો સહી હૈ અપની અપની દ્રષ્ટિ સે, મેરી દ્રષ્ટિ સે આપ ગલત હો, આપકી દ્રષ્ટિ સે મેં, લેકિન મેરી દ્રષ્ટિ સે મેં સહી હું, આપકી દ્રષ્ટિ સે આપ ભી સહી હૈ, સો દોનો સહી હૈ. ઓહો, આ તો બહુ ડડિયા, હું જે બોલું છું એનું ઇંગ્લિશ કર. આ તો રણ છે, ધીસ ઇઝ અ ડેઝર્ટ, ધીસ ઇઝ અ ડેઝર્ટ, આ તો રણ છે. એને કીધું હવે હવે મારા પ્રમાણે મેં બોલ્યો તો આ તોરણ છે. હવે એને તો અને રન છૂટું પાડીને કર્યું, બિકોઝ એ ટેન્શનમાં હતો,
એટલે એને થોડું સ્પેસ આપી દીધી મેં. એટલે કીધું આ તો રણ છે, ધીસ ઇઝ અ ડેઝર્ટ. પણ મેં કીધું આ તોરણ છે, આ તોરણ છે, તોરણ. હવે કોણ રાઈટ છે આપનામાં અને કોણ રોંગ? હવે આમાં કેવી રીતે કહી શકે? હું આ રીતે બોલ્યો પણ હું જે બોલ્યો એનો મતલબ આમ પણ થઈ શકે એટલી બુદ્ધિ મારામાં હોવી જોઈએ. સો હાઉ આઈ કેન સે હી ઇઝ ઓલ્સો રોંગ? તો આઈ વિલ સે ઇવન આઈ એમ રાઈટ, ઇવન યુ આર રાઈટ, ધેન વાય ડુ વી ફાઈટ? જો બંને આપણે આપણી દ્રષ્ટિએ રાઈટ હોય, ઇટ્સ ઓનલી ધ ઓનલી થિંગ ઇઝ આઈ શુડ હેવ કમ્યુનિકેટેડ ટુ યુ, તો નથિંગ. અને કમ્યુનિકેશન પછી બી લાગે કે ભાઈ આમ છે આમ છે, સો યુ મ્યુચ્યુઅલી ડિસાઈડ કે હજી મને તો એમ જ લાગે છે આમ કરવું જોઈએ, તને આમ લાગે છે. વન ઓફ અસ હેઝ ટુ સરેન્ડર ટુ ટેક અ ડિસિઝન. ચાલો આ વખતે હું દરરોજની આ ચેલેન્જીસને એક પઝલ બનાવો, રીલ બનાવો, એક થ્રિલ લાવો. ડન, ઇટ્સ વેરી વેરી સ્ટુપિડ ઇફ યુ ગેટ અપસેટ એન્ડ ડિસ્ટર્બ. એકદમ ઇટ ઇઝ ઓનલી શોઈંગ યોર લો લેવલ ઓફ કોન્શિયસનેસ, નથિંગ એલ્સ. ઇટ્સ અ થોટ. If happiness is a thought, then even misery is a thought. I understand ki aa thought ne kaadva mare bulldozer thi pan nikle nahi, gnani ni kripa thi nikle, bulldozer thi nikle nahi. I know that. Okay, see, there was one lady, husband, they loved each other very much. Suddenly ene skin disease thayo. Disease vattu go, like she was really looking ugly. Bije kai thai pan ab face upar thai. Husband no accident thayo. He didn't die. તમને એમ કે પતી ગયું હોત તો સ્ટોરી જલ્દી પતી જાય, પણ ઈ ડિન્ટ ડાય. હી બીકેમ બ્લાઇન્ડ, હસબન્ડ બીકેમ બ્લાઇન્ડ. આનો રોગ વધતો ગયો. નાવ શી ઇઝ લુકિંગ લાઈક અ ડાકન, યુ નો વોટ્સ અ ડાકન? વેચ, રાઈટ. તો એકદમ ગંદી લાગે છે, પણ શી વોઝ હેપી કે હી ઇઝ બ્લાઇન્ડ, હી ઇઝ નોટ સીઈંગ દિસ, સો હી વોન્ટ સફર. શી વોઝ હેપી. ઇવેન્ચ્યુઅલી શી ડાઈડ. એની અંતિમ ક્રિયા હતી, અંતિમ સંસ્કાર કર્યો. પછી પેલો હસબન્ડ હતો, હુ વોઝ બ્લાઇન્ડ, એને બીજા બધાને કીધું કે નાવ આઈ ડોન્ટ વોન્ટ ટુ સ્ટે ઇન ધીસ ટાઉન, આઈ વોન્ટ ટુ ચેન્જ ધ ટાઉન, બીકોઝ મને બધી યાદો આવ્યા કરશે વાઇફની. બધાએ કીધું કે ઇટ્સ ડિફિકલ્ટ ફોર અ બ્લાઇન્ડ પર્સન ટુ ગો સમવેર એલ્સ એન્ડ એડજસ્ટ. અહીંયા આવું બધું તમને ખબર છે. તો કે આઈ વોઝ નેવર બ્લાઇન્ડ, આઈ એક્ટેડ દેટ આઈ એમ બ્લાઇન્ડ, કે શી વુડ નોટ ફીલ બેડ. આખી જિંદગી એને થયું કે આ તો દેખી શકતો નથી, એટલે એને એનું ફેસ મિરરમાં જુએ તો ધ્રુજી જતી. But she was happy કે એટલીસ્ટ આને દુઃખ નથી પહોંચતું. સો સમટાઇમ્સ યુ હેવ ટુ બી બ્લાઇન્ડ ટુ યોર અધર પીપલ્સ શોર્ટ કમિંગ્સ એન્ડ પ્રૂવ દેટ યુ લવ શોર્ટ કમિંગ્સ. યુ હેવ ટુ બી બ્લાઇન્ડ ટુ અધર્સ લિમિટેશન્સ ટુ. બહુ જોઈ જોઈને પિસ્પેશન તો કોઈ પણ કરી શકે, એમાં કોઈ હોશિયારી નથી. પણ તમે એને એવી રીતે ઓવરલુક કરો કે તમને ખબર હોય, પણ એને એમ જ ખબર હોય કે તમને ખબર નથી, એ એક જીવનમાં એમ રૂઆબ આવશે તમારા જીવનમાં, રૂઆબ આવશે. સો બધી મોકાન અહંકારની છે, વાત પૂરી કરું છું. અહંકારની જ મોકાન છે. દરિયાને પણ બહુ અહંકાર હતો કે કોઈને પણ હું ડૂબાડી શકું, એક ટીપુ તેલને ડૂબાડી શકતો નથી. વન ડ્રોપ ઓફ ઓઇલ તમે પેસિફિક ઓશનમાં નાખો અને એનામાં બી તાકાત નથી એને ડૂબાડવા. એટલે તારો અહંકાર જ છે, બીજું કાંઈ નહીં. આવું તો મુલ્લા નસરુદ્દીન નબી હતું, કુવાની પાલમાં બેઠો છે, કૂવામાં જુએ છે, ચાંદ દેખાય છે. અને ચાંદ દેખાય છે એને તો સારો, રમઝાનનો મહિનો છે, ચંદ્ર દર્શન વિના મોઢામાં કોઈ ખજૂર સુદ્ધા નાખશે નહીં. એ લોકો પાનું ખજૂરથી કરે અને પછી બધું જે ખાવા પીવાનું એ ખાય. પણ ચંદ્ર ડૂબી ગયો છે અંદર કૂવામાં, શું કરવું? તો કે મારે સમાજની સેવા કરવી જોઈએ, મુસ્લિમ સમાજની સેવા કરવી જોઈએ. એને રોપ નાખ્યું અને બરાબર કોશિશ કરી કે ચાંદ બહાર કાઢી શકે. ખેંચ્યું ખેંચ્યું, એ રોપનું જે લૂપ બનાવ્યું હતું ને એક પથ્થરમાં ફસાઈ ગયું કૂવામાં. આ પેલો ખેંચતો ગયો, તૂટ્યું દોરડું. શું થયું? ઈ ફેલ ઓન ધીસ બમ્સ. વાગ્યું, મણકો આખો ખસી ગયો. પણ ઉપર જોયું તો ચંદ્રમાં ઉપર હતો, કે ભલે મને વાગ્યું પણ મેં ચંદ્ર તો બહાર કાઢ્યો. એવરી વન્સ લાઈફ ઇઝ ટુ શોર્ટ. સો ધેર વોઝ વન લેડી, I end here. There was one lady who goes in the bus, and bus ma be seat wali hati sam same, ahiya be to ahiya ek ben betha tha, ek stop upar thi ek fat lady, grumpy lady, and with lot of luggage and all, and shak bhaji man lage matunga mat shopping karine aavi hase tilak bridge par thi, ele badu bhaji na joda ane badu ghanu badu aavine evi te besi jane ki peli chhed nahi. He same wale kidu ke why are you not fine, you know, telling that person ke half is yours, she's actually crushing you, so why aren't you telling
telling or arguing or anything, because e taru adhikar che amna. You are not asking something more than what you deserve. And etlu sweetly kidu ke arguing for such a small thing is so insignificant, because I have to get down at the next stop. When the journey is short, why argue, fight, tired? Argue, sankal vikalp, ana next stop par utri javanu. Atla thoda distance mate, is it worth fighting? So you choose, you want to fight or love. So love, respect and be cheerful. Thank you.